नमस्कार विद्यार्थी मित्रों, छेले आपणे समूह नंबर 16 चालकोजन समूहनी आपणे प्रस्तावना जोई थी, बराबर। हवे एमां संयोजन नंबर 1 डाई ऑक्सीजन O2 बनावट गुणधर्मो अने उपयोगो। डाई ऑक्सीजन रेडी O2 એની બનાવટ ગુણધર્મો અને ઉપયોગો આપણે જોવાના એમાંથી। હવે ડાઈ ઓક્સિજન જે એટલે કે O2 વાયુ અવસ્થામાં જે મળી આવે એ O2 ની બનાવટ, જેમ 15મો સમૂહ હતો તો N2 ની બનાવટ ગુણધર્મો ઉપયોગો, એટલે સમૂહ નંબર 16 માં ડાઈ ઓક્સિજન O2 ની બનાવટ ગુણધર્મો અને ઉપયોગો। તો પહેલા લેવી પ્રયોગશાળામાં, બનાવટ પ્રયોગશાળામાં ડાયોક્સિજન વાયુ બનાવવો હોય તો એના માટે જો પેજ નંબર 180 ઉપર આપણને ત્રણ બનાવટ આપી છે। પહેલી બનાવટ જે છે એ ઓક્સિજન યુક્ત ક્ષારો જેવા કે ક્લોરેટ, નાઇટ્રેટ અને પરમેંગેનેટ એ સંયોજનોને ગરમ કરવાથી। બનાવટ નંબર 1 ઓક્સિજન યુક્ત ક્ષારો क्लोरेट, नाइट्रेट अथवा परमेंगेनेट ने गरम करवाथी, रेडी, जो पहली बनावट है ये ऑक्सीजन युक्त क्षारो क्लोरेट है, नाइट्रेट है, પરમેંગેનેટ કે જે ઓક્સિજન ધરાવતા ક્ષારો હોય એને ગરમ કરો તો એમાંથી ઓક્સિજન વાયુ બને। દાખલા તરીકે પોટેશિયમ ક્લોરેટ KClO3 એને ગરમ કરો તો એનું થશે વિઘટન। પોટેશિયમ ક્લોરેટ KClO3, પોટેશિયમ ક્લોરેટને ગરમ કરો તો એનું વિઘટન થઈ પોટેશિયમ ક્લોરાઇડ પ્લસ ડાયોક્સિજન વાયુ છૂટો પડશે। અહીંયા ત્રણ ઓક્સિજન ને બે છે તો અહીંયા બે વડે ગુણી નાખવી, અહીંયા ત્રણ વડે રેડી। તો પોટેશિયમ ક્લોરેટ કે નાઇટ્રેટ લો, પરમેંગેનેટ લો, એને ગરમ કરો તો એમાંથી ઓક્સિજન વાયુ છૂટો પડે પ્રયોગશાળામાં બનાવટ માટે। તો ખાસ પોટેશિયમ ક્લોરેટ અને પોટેશિયમ ક્લોરેટ માટે ઉદ્દીપક તરીકે વપરાય મેગ્નીઝ ડાયોક્સાઇડ, મેગ્નીઝ ડાયોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં વેગ વધારે, પોટેશિયમ ક્લોરેટ છે એને ગરમ કરો તો એનું વિઘટન થઈને એમાંથી ઓક્સિજન વાયુ છૂટો પડે। બનાવટ નંબર 2 વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં, વિદ્યુત રસાયણમાં આવશે શ્રેણીમાં નીચેની જે ધાતુઓ હોય કે જેની રિડક્શન પોટેન્શિયલના મૂલ્યો ઘણા બધા ઓછા છે એવી ધાતુઓના ઓક્સાઇડ સંયોજનો અથવા કેટલીક વધારે વધુ ઓક્સાઇડ ધાતુઓ જે એક ઉના ઉચ્ચતર ઓક્સાઇડના ઉષ્મીય વિઘટનથી। વિદ્યુત રાસાયણિક શ્રેણીની નીચેની ધાતુઓ તથા ધાતુઓના ટૂંકમાં ઓક્સાઇડ સંયોજનો તથા કેટલીક ઉચ્ચતર ઓક્સાઇડના ઉષ્મીય વિઘટનથી ગરમ કરવાથી વિદ્યુત રાસાયણિક શ્રેણીની નીચેની ધાતુઓના ઓક્સાઇડ લો, એને તમે ગરમ કરો તો એમાં ઓક્સિજન વાયુ છૂટો પડે, અથવા કેટલીક ઉચ્ચતર ઓક્સાઇડ ધરાવતા, વધારે પ્રમાણમાં એ ઓક્સાઇડ ધરાવતા એ ધાતુઓના જે ઓક્સાઇડ છે એને ગરમ કરવા, ટૂંકમાં શોર્ટમાં ધાતુઓના ઓક્સાઇડને ગરમ કરવાથી એનું વિઘટન થઈને એમાંથી ઓક્સિજન મળે।
असामान्य बनावट माटे। बीजी धातुओना ऑक्साइड ने गरम करवाथी, पहली पोटेशियम क्लोराइड नो गरम करो एनु विघटन थाय तो एमा ऑक्सीजन वायु छूटो पड़े। बीजु धातुना ऑक्साइड ने गरम करो तो एनु उष्मीय विघटन थईने एमा ऑक्सीजन वायु छूटो पड़शे। आपने एमा उदाहरण आप्या, जो Ag2O Ag2O सॉलिड एने गरम करो तो एमा ऑक्सीजन वायु छूटो पड़शे, छूटो पड़शे सिल्वर, सिल्वर प्लस O2 रेडी समीकरण संतुलित माटे। आगळ है मर्क्यूरी ऑक्साइड Sg2O एने गरम करो तो एमां मळशे तमने Sg मर्क्यूरी प्लस ऑक्सीजन। रेडी सामान्य धातुओना ऑक्साइड ने गरम करो तो धातु छूटी पड़े, छूटू पड़शे ऑक्सीजन वायु। उच्चतर ऑक्साइड माटे लो दाखला तरीके Pb3O4 Pb3O4 6 2 8 रेडी। आगर Pbo2 लेड डाइऑक्साइड लो एने गरम करो तो हम Pbo प्लस O2 तो धातु ना ऑक्साइड ने गरम करो तो धातु ने ऑक्सीजन वायु छूटो पड़े। उच्चतर ऑक्साइड लो तो एम ऑक्साइड धातु ना ऑक्साइड ने ऑक्सीजन उच्चतर ऑक्साइड माथी नीची ऑक्सीडेशन आयन धरावता ऑक्साइड बने ऑक्सीजन वायु छूटो पड़े। दाखला तरीके Pbo लो तो Pb प्लस O2 खबर पड़ी। बीजी बनावट धातुय ऑक्साइड गरम करवाथी विघटन थईने ऑक्सीजन वायु छूटो पड़े। पहली बनावट मैग्नेट डायऑक्साइड उद्दीपक हाजरी में पोटेशियम क्लोराइड लो, नाइट्रेट लो अथवा परमैग्नेट गरम करो तो उष्मीय विघटन थईने ऑक्सीजन वायु छूटो पड़े। बीजी बनावट जो विद्युत रासायनिक श्रेणी की नीचे की धातु हो अथवा के उच्चतर धातुओं ऑक्साइड है उष्मीय विघटन करने ऑक्सीजन वायु छूटो पड़ से। त्री हाइड्रोजन पेरोक्साइड विभाजन सूक्ष्म विभाजित धातुओं लो अथवा मैग्नेट डायऑक्साइड उद्दीपक हाजरी में मैग्नेट डायऑक्साइड अथवा सूक्ष्म विभाजित उद्दीपक तरीके मैग्नीज डायऑक्साइड अथवा सूक्ष्म विभाजित धातु उद्दीपक तरीके हाइड्रोजन पेरोक्साइड नु सरलताथी विघटन विभाजन करशो एनु विघटन थई अने H2O प्लस O2 मळशे आम। रेडी ए त्रण बनावट पोटेशियम क्लोराइड नु उष्मीय विघटन करो मैग्नेट डायऑक्साइड उद्दीपक नी हाजरी मां तो O2 बने, धातु ना ऑक्साइड अथवा उच्चतर धातु ना ऑक्साइड लो एनु उष्मीय विघटन करो तो एमां O2 वायु बने। मैग्नेट डायऑक्साइड अथवा सूक्ष्म विभाजित धातु उद्दीपक तरीके हाइड्रोजन पेरोक्साइड नु सरळताथी विघटन पाणी अने ऑक्सिजन मां करशे तो छूटो पड़शे एमां ऑक्सिजन। तो त्रण बनावट प्रयोगशाला माटे, प्रयोगशाला में ऑक्सीजन वायु बनावो तो बनावट नो उपयोग थशे। रेडी चलो हवे मोटा पाये औद्योगिक
औद्योगिक बनावट मोटा पाये तो एमां बे, पहली बनावट हवन, हवामांथी सौ प्रथम अशुद्धिओ कार्बन डायोक्साइड बाष्प ने दूर करना को हवानुं प्रवाहीकरण अने विभागीय निस्यंदन थी પાત્રમાં ડાય ઓક્સિજન વાયુ રહી જશે ડાય નાઇટ્રોજન ની બનાવટમાં પણ આપણે આ લખ્યું હતું કે સૌપ્રથમ કે હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ બાષ્પ દૂર કરી નાખો પછી હવાનું કરો એ પ્રવાહીકરણ હવા એટલે નાઇટ્રોજન અને ઓક્સિજન જ મુખ્ય પ્રમાણમાં હશે એનું પ્રવાહીકરણ કરી નાખો પ્રવાહી બની જાય પછી એનું નિસ્યંદન કરો કારણ કે પ્રવાહી જે N2 હે એનું ઉત્કલન બિંદુ કેટલું હે 77.2 કેલ્વિન પ્રવાહી O2 હે એનું ઉત્કલન બિંદુ કેટલું હે तो अभी मिश्रण प्रवाही स्वरूपी है अभी ने 77.2 केल्विन तापमान ने गरम करो तो कौन बाष्प में रूपांतर था नाइट्रोजन ऑक्सीजन बाष्प बन से नहीं नाइट्रोजन बाष्प बनी नहीं ठंडी पाड़ो एक पात्र में नाइट्रोजन जमा थी जाए पात्र में कौन रही जैसे ऑक्सीजन तो हवा नु अंडरलाइन करना जो एमाथी मोटा पाये शब्द पहले अंडरलाइन करना कोनु पछी आगळ औद्योगिक रीते हवामांथी प्रथम कार्बन डायोक्साइड अने पाणीनी वराळ दूर करीने डायोक्सिजन मेळवामां आवे त्यारबाद बाकी रहेला वायुने प्रवाहीमां फेरवीने विभागीय निस्यंदन करता डाय नाइट्रोजन अने डायोक्सिजन मळे रेडी बीजी बनावट है औद्योगिक ए पाणीनुं विद्युत विभाजन एसिडिक थोड़ा टीपा सल्फ्यूरिक एसिड उमेरी देवाना पाणीमां एसिडिक पाणीनुं विद्युत विभाजन करवाथी विद्युत विभाजन करवाथी बने डायहाइड्रोजन अने डायऑक्सीजन पानी नु तमे विद्युत विभाजन एसिडिक पानी नु प्लेटिनम ना ध्रुवो डुबाड़ी दो विद्युत प्रवाह आपसो तो एनु विद्युत विभाजन थशे अने विद्युत विभाजन थई कैथोड उपर डायहाइड्रोजन वायु मळे અને એનોડ ઉપર ડાયોક્સિજન વાયુ મળે એસિડિક પાણીનું વિદ્યુત વિભાજન કરવાથી પાણીનું વિદ્યુત વિભાજન થઈ કેથોડ ઉપર ડાયહાઇડ્રોજન વાયુ જમા થઈ અને એનોડ ઉપર ડાયોક્સિજન વાયુ આ બે ઔદ્યોગિક રીતે ઓક્સિજન બનાવવો હોય તો એક હવાનું પ્રવાહીકરણ અને વિભાગીય નિસ્યંદનથી અને બીજું પાણીનું વિદ્યુત વિભાજન કરવાથી ઓક્સિજન વાયુ મોટા પાયે ઔદ્યોગિક રીતે મેળવી શકાય तो त्रण प्रयोगशाळामां अने बे औद्योगिक एटले कुल पांच बनावट थई त्रण प्रयोगशाळामां पोटेशियम क्लोरेट नुं उष्मीय विघटन करो पोटेशियम क्लोरेट नुं तो एमां ऑक्सिजन वायु बने बीजुं धातुना ऑक्साइड अथवा उच्चतर धातुना ऑक्साइड नुं उष्मीय विघटन करो तो एमां ऑक्सिजन वायु मळे त्रीजुं हाइड्रोजन पेरोक्साइड नुं विघटन करो मेग्नेट डायोक्साइड अथवा सूक्ष्म विभाजित धातुओनो उद्दीपक तरीके उपयोग करी तो सरळताथी विघटन थईने पाणी अने ऑक्सिजन मळे औद्योगिक रीते ऑक्सिजन वायु बनावो होय तो एमां बे पद्धति हवानुं प्रवाहीकरण अने विभागीय निस्यंदनथी ऑक्सिजन वायु मळे अने पाणीनुं विद्युत विभाजन करवाथी एनोड उपर डायऑक्सिजन वायु छूटो पड़े तो आ थई बनावट पांच त्रण प्रयोगशाळामां नाना पाये अने बे औद्योगिक मोटा पाये एटले कुल पांच बनावट थशे एमांथी ऑक्सिजन वायु माटे रेडी हालो लेवी आगळ गुणधर्मो ગુણધર્મોમાં ડાયઓક્સિજન રંગવિહીન અને વાસવિહીન વાયુ ગુણધર્મોમાં ભૌતિક લેવી આપણે રંગવિહીન અને વાસવિહીન વાયુ બરાબર પછી 293 કેલ્વિન તાપમાને તેની પાણીમાં દ્રાવ્યતા 293 કેલ્વિન તાપમાને પાણીમાં દ્રાવ્યતા
100 सेमी घन पानी में 3.08 सेमी घन मैक्सिमम वधारे में वधारे 100 सेमी घन એટલે 100 मिली पानी में કેટલો દ્રાવ્ય થયેલો હોય 3.08 मिली सेमी घन અથવા मिली 100 मिली पानी में 3.08 मिली डायऑक्सीजन द्रव्य થયેલો હોય કે જે દરિયાઈ જે જીવો હોય પ્રાણીઓ હોય કે જેને ઓક્સિજન ની જરૂર પડે તો પાણી માંથી કે H2O માંથી કે ઓક્સિજન ન મળે H2O માંથી કે હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચેનો બંધ તૂટી એ તો વિદ્યુત વિભાજન કરવું પડે તો એ શ્વસનની જે ક્રિયા હોય એમાં કયા ઓક્સિજનનો ઉપયોગ કરે જે પાણીમાં દ્રાવ્ય થયેલો ઓક્સિજન હોય તો પાણીમાં એની મેક્સિમમ મહત્તમ દ્રાવ્યતા કેટલી તો કે 100 સેમી ઘન પાણી લો 100 મિલી પાણી તો એમાં 3.08 મિલી અથવા 3.08 સેમી ઘન ઓક્સિજન દ્રાવ્ય થયેલો હોય પછી એનો ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ ઉત્કલન બિંદુ 90 કેલ્વિન उत्कलन बिंदु 90 केल्विन गलन बिंदु 55 केल्विन 90 केल्विन तापमाने उकड़े और 55 केल्विन तापमाने ठंडू पड़े त्रण स्थायी समस्थानिको त्रण स्थायी समस्थानिको धरावे ऑक्सीजन ना त्रण समस्थानिको 16 17 અને 18 પરમાણ્વીય ક્રમાંક તો 8 એટલે જેના પરમાણ્વીય ક્રમાંક સમાન હોય પરંતુ પરમાણ્વીય દળ જુદા જુદા હોય તો સમસ્થાનિકો તો ઓક્સિજન ના 3 16 પરમાણ્વીય દળ 17 અને 18 તો આ 3 સ્થાયી સમસ્થાનિકો ધરાવે અને છેલ્લે ખાસિયત રાખજો ઓક્સિજન એ બેકી સંખ્યામાં ઇલેક્ટ્રોન હોય બધાય યુગ્મી છે છતાં પણ એ વિશેષ રીતે અનુચુંબકીય એ આપણે 11મા માં જોયું આણ્વીય કક્ષકવાદને આધારિત અને સંયોજકતા બંધનવાદને આધારિત અલગ અલગ એમાંથી તો ઓટુ અણુ અનુચુંબકીય એ આણ્વીય કક્ષકવાદને આધારિત આપણે મળ્યું તો ઓટુ અણુ કેવો છે અનુચુંબકીય તો આટલા યાદ રાખજો એના ભૌતિક ગુણધર્મો રંગવિહીન વાસ્વિહીન વાયુ 293 કેલ્વિન તાપમાને પાણીમાં દ્રાવ્યતા 100 સેમી ઘન પાણીમાં 3.08 સેમી ઘન ઓક્સિજન દ્રાવ્ય થયેલો ઉત્કલન બિંદુ 90 કેલ્વિન ગલન બિંદુ 55 કેલ્વિન ત્રણ સ્થાયી સમસ્થાનિકો ધરાવે 16 17 અને 18 અને જે ઓટુ અણુ હોય એ વિશિષ્ટ રીતે અનુચુંબકીય આ એના ભૌતિક ગુણધર્મો તો બનાવટ અને ભૌતિક ગુણધર્મો રેડી ચાલો આગળ લેવી એના રાસાયણિક ગુણધર્મો હવે જો ઓક્સિજન એ મોટા ભાગે ધાતુ અધાતુ સંયોજનો સાથે પ્રક્રિયા કરતો પરંતુ કેટલી ધાતુઓ જેવી ઉમદા ધાતુ ઉમદા ધાતુ ગોલ્ડ પ્લેટિનમ રેડી કેટલીક ઉમદા ધાતુઓ અને કેટલાક નિષ્ક્રિય વાયુઓ અને કેટલાક નિષ્ક્રિય વાયુઓ એ ઉમદા ધાતુઓ અને નિષ્ક્રિય વાયુઓ સિવાય લગભગ બધી ધાતુઓ અને અધાતુઓ સાથે પ્રક્રિયા કરે એટલે ટૂંકમાં ઉમદા ધાતુ ગોલ્ડ અને પ્લેટિનમ અને નિષ્ક્રિય વાયુઓ સિવાય
बधीज धातुओ અને અધાતુઓ સાથે પ્રક્રિયા કરે હવે જો ઓક્સિજન સાથેની પ્રક્રિયા મોટા ભાગની ઉષ્મા ક્ષેપક હોય રેડી ઓક્સિજન એ ફક્ત સમજાવવામાંથી પ્રકૃતિમાં કોની સાથે પ્રક્રિયા ન કરે ઉમદા ધાતુઓ સાથે ઓક્સિજન પ્રક્રિયા નહીં કરે અને નિષ્ક્રિય વાયુઓ સાથે ઓક્સિજનની પ્રક્રિયા થતી નથી બાકી બધાય મોટા ભાગના ધાતુ અને અધાતુ સાથે ઓક્સિજનની પ્રક્રિયા થાય ઓક્સિજન સાથેની પ્રક્રિયા રેને ઉષ્મા ક્ષેપક હોય એટલે ઉષ્મા એમાં છૂટી પરણ બરાબર અને એ ઉષ્માનો ઉપયોગ ક્યાં થાય એ પ્રક્રિયાને ટકાવી રાખવા માટે પ્રક્રિયાને આગળ વધારવા માટે ઊર્જાનો ઉપયોગ થશે પરંતુ શરૂઆતમાં જ્યારે ઓક્સિજન સાથેની પ્રક્રિયા તમે કોઈ પણ ધાતુ કે અધાતુની કરો ત્યારે શરૂઆતમાં તમારે ગરમી આપવી પડશે કારણ કે ઓટુ અણુ એમાં ઓક્સિજન અને ઓક્સિજન વચ્ચે હોય ડબલ બોન્ડ એ ડબલ બોન્ડ એની બંધ એન્થાલ્પી 493.4 કિલો જૂલ 493.4 કિલો જૂલ પ્રતિ મોલ તો એટલા માટે બંધને તોડવા માટે બાહ્ય ગરમીની જરૂર પડે એટલે ગરમ દરેકમાં એમાંથી કરવું પડશે રેડી તો હવે તમારે ફક્ત ઉદાહરણ કોઈ પણ લખવાના ડાયોક્સિજનની ધાતુ અધાતુ અને સંયોજનો સાથેની પ્રક્રિયા ડાયોક્સિજનની ધાતુ અધાતુ અને સંયોજનો સાથેની પ્રક્રિયા પેલા લેવી દાખલા તરીકે ધાતુ માટે કેલ્શિયમ તો કેલ્શિયમ પ્લસ ઓક્સિજન શું બને કેલ્શિયમ ઓક્સાઇડ બરાબર ને કેલ્શિયમ ને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો શું બને કેલ્શિયમ ઓક્સાઇડ મેગ્નેશિયમ ની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો મેગ્નેશિયમ ઓક્સાઇડ સોડિયમ ની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો સોડિયમ ઓક્સાઇડ એલ્યુમિનિયમ ની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો એલ્યુમિનિયમ ટ્રાયોક્સાઇડ L2O3 તો બધા કોના ઉદાહરણો થયા ધાતુ કે ધાતુ સાથે ઓક્સિજન બાહ્ય ગરમી દરેકમાં આપવી પડશે એમાંથી કારણ કે ઓક્સિજન વચ્ચેનો એ બંધ તોડવા માટે બાહ્ય ગરમીની જરૂર પડે પરંતુ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાઓ જ હશે તો ધાતુઓ સાથે ઓક્સિજનની પ્રક્રિયા કરો બને ધાતુના ઓક્સાઇડ એ જ રીતે અધાતુ સાથે પ્રક્રિયા કરો દાખલા તરીકે P4 plus O2 તો એમાં બે પ્રકારે થાય ટ્રાયોક્સાઇડ અને પેન્ટોક્સાઇડ તો P4O10 રે ફોસ્ફરસ કાર્બન ની પ્રક્રિયા કરો સંપૂર્ણ દહન કરો કાર્બન પ્લસ O2 કાર્બન ડાયોક્સાઇડ સલ્ફર સલ્ફર પ્લસ O2 સલ્ફર ડાયોક્સાઇડ તો ઉદાહરણ કોના થયા અધાતુ એટલે કોઈ પણ ઉદાહરણ લખી શકો તમે આપણે ફક્ત પ્રક્રિયામાં બે બે ઉદાહરણ દર્શાવવાનું ધાતુ સાથે પ્રક્રિયા કરે અધાતુ સંયોજનો સાથે તો ધાતુ સાથેની પ્રક્રિયા અધાતુ સાથે પણ પ્રક્રિયા કરે એના ઓક્સાઇડ બનાવશે સંયોજનો માટે લેવી દાખલા તરીકે ઝીંક સલ્ફાઇડ ભૂંજન વાળી ક્રિયા પ્લસ O2 તો ઝીંક ઓક્સાઇડ પ્લસ સલ્ફર ડાયોક્સાઇડ થાય ઝીંક સલ્ફાઇડ નું કેમાં રૂપાંતર થઈ ગયું ઝીંક ઓક્સાઇડ માં બાયોક્સિડેશન ની પ્રક્રિયા થઈ એમાંથી મિથેન લો CH4+O2 તો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી તો આ બધી પ્રક્રિયાઓ કોની સાથે ની થઈ સંયોજનો સાથે કેટલીક વાર ઉદીપકીય ઓક્સિડેશન થાય ઉદીપકીય ઓક્સિડેશન દાખલા તરીકે નાઇટ્રિક એસિડ બનાવવું હોય તો પેલો તબક્કો કયો એમોનિયાનું ઉદીપકીય ઓક્સિડેશન રેડી પ્લેટિનમ પ્લસ રોન્ડિયમ ગોજ ઉદીપકની હાજરીમાં તો શું બને નાઇટ્રોજન મોનોક્સાઇડ
प्लस H2O, પછી હજી આગળ આવશે સલ્ફર ડાયોક્સાઇડ, એની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો વેનેડિયમ પેન્ટોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં, તો બને સલ્ફર ટ્રાયોક્સાઇડ, ક્લોરીનની બનાવટમાં આવશે HCl પ્લસ O2, ક્યુપ્રિક ક્લોરાઇડ ઉદ્દીપકની હાજરીમાં તો બને Cl2 પ્લસ H2O. આગળ આવશે ભાઈ, રેડી? એટલે અત્યારે કોઈ યાદ રાખવાની જરૂર નથી, આ તો આગળ આવી ગયું. તો આ બધા ઉદાહરણો કોના થયા? સંયોજનો. તો ઓક્સિડેશન પ્રક્રિયા થશે દરેકમાં, રેડી? આ દરેકમાં ધાતુનું શું થયું? ઓક્સિડેશન. અધાતુનું શું થયું? ઓક્સિડેશન. સંયોજનો સાથે પ્રક્રિયા કરે તો ઓક્સિડેશનની પ્રક્રિયા હોય એમાંથી, રેડી? તો ધાતુ, અધાતુ અને સંયોજનો, લગભગ ધાતુ, અધાતુ અને સંયોજનો સાથે ઓક્સિજન પ્રક્રિયા કરી શકે. કોની સાથે ન કરી શકે? એક તો નિષ્ક્રિય વાયુ સાથે પ્રક્રિયા ન કરી શકે, અને કેટલીક ઉમદા ધાતુઓ હોય જેની સાથે ઓક્સિજન પ્રક્રિયા કરતો નથી. પણ એના સિવાય દરેક ધાતુ, અધાતુ અને મોટાભાગના સંયોજનો સાથે ઓક્સિજન પ્રક્રિયા કરી શકે. તો છેલ્લે એના રાસાયણિક ગુણધર્મો, બનાવટ, ત્રણ પ્રયોગશાળામાં, બે ઔદ્યોગિક, ભૌતિક ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો જોઈ, અને છેલ્લા ઉપયોગો. સામાન્ય પેલો ઉપયોગ, શ્વસન અને દહન પ્રક્રમ મુખ્ય જ ઉપયોગ, તેના મહત્વ ઉપરાંત ઓક્સિજનનો ઉપયોગ ઓક્સી એસિટિલિન વેલ્ડિંગમાં, એસિટિલિન રેડી ઇથાઇન અને ઓક્સિજન બેનું મિશ્રણ ઓક્સી એસિટિલિન જીઓથ વેલ્ડિંગમાં, અનેક ધાતુઓના ઉત્પાદનમાં, વિશેષ રીતે સ્ટીલના ઉત્પાદનમાં, પછી હોસ્પિટલોમાં અત્યંત ઊંચાઈ ઉપર, પાણીમાં ઊંડાણ દરમિયાન અને પર્વતારોહણમાં ઓક્સિજનના સિલિન્ડરનો એ બહોળો ઉપયોગ થાય. છેલ્લે બળતણોના દહનમાં, દાખલા તરીકે પ્રવાહી ઓક્સિજનમાં હાઇડ્રોજન રોકેટને ઉપર ઉડવા માટે વિસ્મયજનક દબાણ પૂરું પાડે. તો છેલ્લે એના ઉપયોગો કમ્પ્લીટ કરી નાખવાનું. તો આમાં આપણે કમ્પ્લીટ કર્યું ડાય ઓક્સિજન, બનાવટ, ગુણધર્મો અને ઉપયોગો. રેડી? આલું કમ્પ્લીટ કરી નાખજો એમાંથી.